नमो लोये श्रोत्रिकारवर्ती अरहंतानं नमो लोये श्रोत्रिकारवर्ती सिद्धानं नमो लोये श्रोत्रिकारवर्ती आर्यानं नमो लोये श्रोत्रिकारवर्ती उच्चायनं नमो लोये श्रोत्रिकारवर्ती सदसा ओंकार बिंदु संयुक्तं नित्यं जायन्ति योगिनः कामदं मोक्षदं चैव ओंकाराय नमो नमः। मंगलं भगवान वीरो मंगलं गौतमो मणि मंगलं कुमकुंदार्यो जैनधर्मोऽस्तु मंगलं सर्वमंगल मांगल्यं सर्वकल्याणकारकं प्रदानं सर्वधर्माणां जैनं हेतु शाश्वतम्। नमः समय साराय स्वान भूतिया चकासते चित स्वभावाय भावाय सर्वभावान्तरक्षिते एगो में ससदो अपार ज्ञान दर्शन रखनो शेषा में बहिरा भावा सभ्य संयोग रखना मारो सुशाश्वत एक दर्शन ज्ञान लक्षण जीव छे बाकी बधा संयोग लक्षण भाव मुझथी बाह्य छे। हूँ एक शुद्ध सदा रूपी ज्ञान दर्शन मय करे कहनते मारु जरी परमाणु मात्र नथी अरे जे जाण तो अरंत ने गुण द्रव्य ने करियई पने ते जीव जाने आत्मने पशु मोह पामे लय करे नथी अप्रमत के प्रमत नथी ये एक नायक भाव छे ये रीत शुद्ध कथा इने जिज्ञात ते तो तेज छे जम नेत्र तेम ज्ञान नथी कारक नथी वेद करे जाने जि कर्म उदय जि जरा बंद तेम जि मोक्ष ने। ओम श्री नमः शिवाय नमः शिवाय पूज्य गुरुदेव श्रीना प्रवचनों में अत्यारे कलष्टिका उपरना मोक्ष अधिकारना अति प्रयोजनभूत प्रवचनों चाले छे। आ प्रवचनों में पूज्य गुरुदेव श्रीए एटली बड़ी स्पष्टता करेली छे 180 नंबरना कलशथी कलष्टिका में मोक्ष अधिकार चालू जे थियो छे पूज्य गुरुदेव श्रीए आखू जैन दर्शननु स्वरूप भेद ज्ञाननी प्रक्रिया चेतनानो स्वभाव लक्षणनी भिन्नता एवी एवी विविध विविध वातो करी अने आ 180 कळसथी मोक्ष अधिकार जे चालू थियो छे एमां सर्वांगी बात पूज्य गुरुदेव श्री करवा मागता हो एवं लागे छे के पूरेपूरू जैन दर्शननु आत्मवस्तुनु स्वरूप केवु छे एवं आ कळसों में 180 कळसथी चालू थियु छे। 180 कळसमां पूरेपूरी मोक्षनी विधि एटले के मोक्ष केवी रीते थाय एनु टूकाणमां वर्णन करी अने 181 कळसमां तो राजमलजीए आखो जीव ज्यारथी छे निगोदमांथी सर्वप्रथम बहार आवे छे एटले के जीव निगोदमांथी नथी आवतो जीव तो जीवमां होय छे पण अनादिनो ते निगोदमां होय छे ज्यांथी बहार निकळी अने कर्म साथेना संबंध साथे जे रीते जोड़ायेलो छे निमित्त नैमित्तिक संबंध प्रत्येक समयनी अवस्थामां बहिर्लक्ष्ये जे चाली रह्यो छे त्यांथी शुरुआत करी त्यांथी वर्णन चालू करी अने भेद ज्ञाननी प्रज्ञा छीणी केवी रीते राग अने ज्ञान वच्चे मारवी अने ज्ञायक भावना केवी रीते दृष्टि करी अने अनुभूति ज्ञायक भावनी केवी रीते करवी एवो प्रकार जे 181 कळसमां चालू करी मिथ्या दृष्टिथी मांडी सम्यक दर्शननी प्रगटता त्यार बादनी जे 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 कोई प्रक्रियाओ मोक्ष सुधी चाले छे तेनी परिपूर्ण वात आमा 181 कळसमां आवी गई। त्यारबाद 182 183 184 185 एमा आखी विधिनु वर्णन करता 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 183 कळस चेतनानो आव्यो तो एमा एम के कारकना भेद तमे काढी नाख्या
સટકારકના ભેદો તમે કાઢી નાખ્યા, એવી જ રીતે તમે ગુણના ભેદો કાઢી નાખ્યા, ધર્મના ભેદો કાઢી નાખ્યા. એમ કે સટકારક એટલે કે ક્રિયાના સટકારકો પ્રત્યેક સમયની પર્યાયમાં કર્તા, કર્મ, કરણ, સંપ્રદાન, ઉપાદાન ને અધિકરણ એવા જે છ સટકારકથી પોતાની પર્યાયો પ્રગટ થાય છે, એ સટકારકનું પરિણમન પર્યાયમાં છે અને નિષ્ક્રિય સટકારક પરિણમન વગરના અપરિણમનશીલ છે તે ધ્રુવમાં છે. ધ્રુવના સટકારક ધ્રુવથી છે, પર્યાયના સટકારક પર્યાયથી છે. એવા સટકારકોના ભેદ પણ તમે નાયક ભાવમાંથી કાઢ્યા. નિત્ય અનિત્ય, ભેદ અભેદ, એક અનેક એવા ધર્મોના ભેદો પણ કાઢી નાખ્યા. જ્ઞાન, દર્શન, સુખ, પ્રભુત્વ, વિભુત્વ એવા ગુણના ભેદો પણ કાઢી નાખ્યા. એવી રીતે ઉત્પાદવી ધ્રુવયુક્તમ સત ગુણ પર્યાયવત દ્રવ્યમ આવી જે વ્યવસ્થા છે એમાંથી પણ તમે આ કારકોના ભેદ, ધર્મોના ભેદ, ગુણોના ભેદ કાઢી અને એક અભેદ સ્વરૂપનું વર્ણન કરી અને અભેદમાં દ્રષ્ટિ કરાવવા માટેની જે વિધિ તમે બતાવી, તો હવે તેમાં વાત ચેતનાની આવી કે હવે ચેતનાના ભેદો નીકળી શકે કે નહીં. તો કે ચેતના કેટલી છે? તો કે ચેતના બે પ્રકારે હોય છે, જ્ઞાન ચેતના અને દર્શન ચેતના. તો કે હવે તમે આ કારકના ભેદ કાઢી નાખ્યા, ધર્મના ભેદ કાઢી નાખ્યા, ગુણના ભેદ કાઢી નાખ્યા, તો હવે ચેતનાના ભેદનું કામ શું છે અમારે? કે જ્ઞાન દર્શનની જે ચેતના છે એવા ભેદ કાંઈ થોડા હોય સ્વરૂપમાં. જો તમે કોઈ પણ પ્રકારના ભેદ એમાં રાખશો તો ત્રિકાળી દ્રવ્ય તો સિદ્ધ નહીં થાય. તો એમ કે હવે ચેતનાના ભેદે, જ્ઞાનને દર્શનના ભેદે તમે કાઢી નાખો, કારણ કે તમારે દ્રષ્ટિ તો અભેદ સ્વરૂપ ઉપર કરવાની છે અને અભેદ સ્વરૂપની દ્રષ્ટિ કરતાં જ ખરેખર તો અનુભૂતિ અને પ્રતીતિ થાય છે. એવો તો ગુરુદેવનો ટ્રેડમાર્ક છે, જૈન દર્શનનો ટ્રેડમાર્ક છે કે અભેદની અનુભૂતિ અભેદના લક્ષે, અભેદની પ્રતીતિ કરતાં, અભેદમાં અહમ કરતાં, અભેદમાં લીનતા કરતાં જ થઈ શકે. કોઈ પણ પ્રકારના ભેદભંગ ઉપર જો તમારી દ્રષ્ટિ જાય કે કોઈ પણ પ્રકારના ભેદભંગ પણ જો વસ્તુમાં રહી જાય તો તમારી દ્રષ્ટિ કામ ન કરે અને દ્રષ્ટિ બે ઉપર જાય તો કદી અનુભૂતિ ન થાય. તો અને જ્ઞાન પણ જ્યાં સુધી બે ઉપર રહીએ ત્યાં સુધી અનુભૂતિ ન થાય. તો એમ કે હવે આ કારકના ભેદ નીકળી ગયા, ધર્મના ભેદ નીકળી ગયા, ગુણના ભેદ નીકળી ગયા, ચેતનાના ભેદે તમે કાઢી નાખો, દર્શન ચેતના ને જ્ઞાન ચેતના, એવું દ્રવ્યમાં નથી. દ્રવ્ય તો એટલું શુદ્ધ છે, અખંડ છે, નિર્ભેદ છે અને એમાં અહમ કરતાં અનુભૂતિ થઈ શકે છે. તો આમાં આચાર્ય ભગવાન અને રાજમલજી ના પાડે છે કે તમે ગમે તેટલા ભેદ કાઢી નાખો, તમે અભેદ સ્વરૂપની દ્રષ્ટિ કરવા માટે તમે ગમે તેટલો અભેદ છું, એક છું, અખંડ છું, નિર્વિકલ્પ છું, શાશ્વત છું, એવી તમે અભેદની પ્રતીતિ કરવા માટે અભેદના ગમે તેટલા વિકલ્પ કરો, પણ જો તમે એમાંથી જ્ઞાન ચેતના અને દર્શન ચેતના એ જો કાઢી નાખશો તો તમને અનુભૂતિ નહીં થાય, એવું આમાં આચાર્ય ભગવાને કળશ ટીકાકારે અને ગુરુદેવે વર્ણન કર્યું. 183મો કળશ, એમાં ખૂબ સરસ વર્ણન આવ્યું કે ચેતનાના ભેદ કોઈ જીવ કાઢી ન શકે. જ્ઞાન ચેતના અને દર્શન ચેતના એ એક એવી ચેતના છે કે જ્યારે જો એને તમે કાઢી નાખો ક્યાંયથી તો તમને કોઈ દિવસ અનુભૂતિ ન થઈ શકે. માટે જેમ છે એમ જાણી અને અભેદની શ્રદ્ધા, અભેદનું જ્ઞાન અને અભેદમાં લીનતા કરતાં ખરેખર અનુભૂતિ થાય છે. અને અભેદની શ્રદ્ધા, અભેદનું જ્ઞાન અને અભેદની લીનતા કરવામાં મુખ્યત્વે ચેતનાનો મોટો ફાળો છે. જો તમે એ ચેતનાને જ કાઢી નાખશો તો અભેદની શ્રદ્ધા કરશે કોણ? અભેદનું જ્ઞાન કરશે કોણ? અભેદ સન્મુખતાપૂર્વક અભેદની લીનતા કરશે કોણ? માટે તમે ગમે તેટલા કારકોના ભેદ કાઢો, ધર્મના ભેદ કાઢો, ગુણોના ભેદ કાઢો, પણ જે ચેતના છે, જે જ્ઞાન દર્શનની ચેતના છે, જે ચેતનાને શાશ્વત કીધી છે, જે ચેતના પ્રગટ થતી હોવા છતાં શાશ્વત છે, જે ચેતનાને એક સમયની ગળવા છતાં અનાદિ અનંત છે, એવી જે ચેતના છે, એવું જે દર્શન જ્ઞાનનું ચેતના સ્વરૂપ છે, એવી ચેતના કદી નહીં નીકળી શકે. માટે તમારી ક્યાંય ભૂલ તો નથી થઈ જતી ને? અભેદ અભેદ અભેદ, અખંડ અખંડ અખંડ, નિર્વિકલ્પ નિર્વિકલ્પ, એક એક એક, કરતા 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 તમને એવો તો ભ્રમ નથી ઉપજી જતો ને
કે હવે આમાં અમે ચેતનાને કાઢી નાખી છે, ચેતનાય નથી એમાં. જો તમે એવા અભેદના વિકલ્પે ચડી જાશો, એવા એકરૂપના વિકલ્પે ચડી જાશો, એવા અખંડના વિકલ્પે ચડી જાશો, અપરિણામીના વિકલ્પે ચડશો માત્ર, તો તમારી ચેતના કામ કરતી બંધ થઈ જશે. અને તમારી ચેતના કામ કરતી બંધ થઈ જશે તો ચેતના સિવાય ચેતનને કોઈ ઓળખી નહીં શકે, અને ચેતના સિવાય ચેતનને સ્વસંવેદન કોઈ નહીં કરી શકે. માટે જ્ઞાન દર્શનની ચેતના છે એ નિયમથી જ્ઞાયક સાથે અનન્યપણે કથનચિત જોડાયેલી છે. એ કોઈ દિવસ જ્ઞાન ચેતનાને દર્શન ચેતના સ્વરૂપમાંથી નીકળી શકતી નથી. કોઈ એને ગમે તેટલી દૂર કરવાનો પ્રયત્ન કરી દે, કોઈ અભેદના એવા મતમાં ચડી જાય કે બસ માત્ર અભેદ છે, બીજો કાંઈ તમે વિચાર જ કરો, માં તમે એમાંથી બધું કાઢી નાખો, તમે એને કારકના ભેદ કાઢી નાખ્યા, ધર્મના ભેદ કાઢી નાખ્યા, ગુણના ભેદ કાઢી નાખ્યા, હવે તમે જ્ઞાન આત્મામાં નથી એમેય તમે કહી કહેવા માંડ્યા, હવે ત્યાંથી તમે પાર જાઓ તો તમે હવે જ્ઞાન ચેતનાને દર્શન ચેતનાનો તો તમને વિકલ્પ જ નહીં થાય, કારણ કે જ્યાં તમે ગુણને કાઢવાની પ્રયત્ન ચડ્યા છો તો હવે તમારે જ્ઞાન ચેતનાને દર્શન ચેતનાનો તો તમે આદર નહીં કરી શકો, તો તમારી ભૂલ થઈ જશે. એવું સ્વરૂપ કોઈ આચાર્ય ભગવાને કે કોઈ જ્ઞાનીઓએ કીધું નથી કે જેમાં ચેતના નીકળી શકે. જ્ઞાન ચેતના અને દર્શન ચેતના એ બે એવી વસ્તુ છે કે એના સિવાય, દર્શન ચેતના સિવાય કોઈ દિવસ આત્માનું અવલોકન ન થઈ શકે, અને જ્ઞાન ચેતના સિવાય કોઈ દિવસ આત્માની અનુભૂતિ ન થઈ શકે. માટે જ્ઞાન ચેતના અને દર્શન ચેતના એ બે એવી વસ્તુ છે કે એ ક્યારેય જ્ઞાયકથી જુદી પડી શકતી નથી. ભલે એ ઉત્પાદરૂપો કે અંદર ધ્રુવરૂપો, એ ધ્રુવરૂપ છે એ તો નિત્ય તાદાત્મ્યપણે છે, અને ઉત્પાદરૂપ છે એ અનિત્ય તાદાત્મ્યપણે રહેલી છે. પણ એ અનિત્ય તાદાત્મ્ય અને નિત્ય તાદાત્મ્ય એને કોઈ કદી પણ ગમે તેટલા ગુણ ભેદના વિકલ્પો છોડવાના છે, કારકોના વિકલ્પો છોડવાના છે, ધર્મના વિકલ્પ છોડવાના છે. કારકો છૂટતા નથી, ધર્મ છૂટતા નથી, ગુણ છૂટતા નથી, એના બધાના ભેદરૂપી વિકલ્પો છે ને છૂટી જાય છે. ને જીવને શું થાય છે કે ભેદરૂપી વિકલ્પોની નાસ્તિ કહેવામાં આવે છે, તો એ કાં તો ગુણને કાઢવા માંડે છે, કાં અંદરના ધ્રુવના કારકને કાઢવા માંડે છે, કાં ધર્મો નિત્ય અનિત્ય સાપેક્ષ ધર્મો છે જે ધ્રુવની સાથે રહેલા છે, ધ્રુવમાં છે કે નહીં એ બીજો પ્રશ્ન, પણ ધ્રુવની સાથે રહેલા છે, કાં એને કાઢવાના પ્રયત્ન ચડી જાય છે. અને એમ કાઢતા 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 ચેતના તો એને ખ્યાલમાં જ નથી આવતી, એને એમ જ થાય છે કે હવે ગુણ જ્યારે આપણે કાઢી નાખ્યા છે તો ચેતના તો અનિત્ય તાદાત્મ્ય છે, એ તો ક્યાંથી હોય આત્મામાં, એવું સ્વરૂપ નથી. એવો કોઈ એકાંતે ચડી જાય અને એવી કોઈ એકાંતના પક્ષમાં ચડી જાય તો એ જીવને અનુભૂતિનો અવકાશ નથી, કારણ કે જાણનાર દેખનાર ચેતના વગર કોઈ ત્રિકાળી દ્રવ્યનું જાણવું દેખવું કદી પણ થઈ શકતું નથી. પછી કોઈને એમ થાય કે આ તો પ્રમાણની ચર્ચા છે, એમ કે જ્ઞાન ચેતના અને દર્શન ચેતના તો અનિત્ય છે, અને અનિત્ય છે એ નિત્ય સાથે અનિત્ય તાદાત્મ્ય છે, તો એ તો પ્રમાણનો વિષય થઈ ગયો. પ્રમાણના વિષયથી નથી જોવાનું એને, એ પ્રમાણનો વિષય નથી, એ સ્વાભાવિક અભેદપણું એનું ચાલુ છે અનિત્યપણે, પણ એ પ્રમાણમાં ન આવે, એ સ્વાભાવિક અનન્ય છે. એ જ્ઞાન ચેતના દર્શન ચેતના, જ્ઞાનનો ઉપયોગ ને દર્શનનો ઉપયોગ જે પ્રગટ થતો છે એને પણ તમે કદી એમાંથી સ્વરૂપમાંથી બાદ એવી રીતે નહીં કરી શકો જેવી રીતે રાગને બાદ કરો છો. એમ આમાં 183માં કળશમાં મુમુક્ષુઓને ચેતવણી આપી છે, એને ચેતવા છે આચાર્ય ભગવાને, કળશ ટીકાકાર રાજમલજી અને ગુરુદેવે, કે તું ક્યાંય બધું કાઢતા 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 તારા અભિપ્રાયમાં એવું તો નથી આવી જતું ને કે હવે ચેતના વહી ગઈ છે આમાંથી, એવું સ્વરૂપ નથી. કારકોના ભેદના વિકલ્પો છૂટી જાય છે, કારકો તો રહી જાય છે પર્યાયમાં, કારકો નીકળતા નથી ક્યારેય, અનુભૂતિના સમયે ષટકારકો છે, ધર્મો પણ અનુભૂતિના સમયે છે, ગુણો પણ અનુભૂતિના સમયે છે, ગુણના ભેદરૂપી વિકલ્પ નથી. બાકી ગુણનો ભેદ એ અંદરમાં રહેલો છે, એક ગુણ બીજા ગુણ રૂપે કદી થતો નથી, એ અપેક્ષાએ ગુણભેદ છે. આ દ્રષ્ટિ અભેદની થાય છે એ જુદો વિષય, દ્રષ્ટિ હંમેશા અભેદની હોય છે, પણ અભેદની દ્રષ્ટિ કરવા માટે પણ જ્યાં સુધી જ્ઞાન દર્શનની ચેતનાનો ઉલ્લંઘન કરી નાખશે જીવ, જો જ્ઞાન દર્શનની ચેતનાને જો કાઢી નાખશે
એને એમ બાદ કરી નાખશે તો એની દ્રષ્ટિ નહીં થઈ શકે. એમ આમાં આચાર્ય ભગવાન રાજમલજી ને ગુરુદેવે મુમુક્ષુઓને ચેતવણી આપી છે કે કોઈ અભેદની દ્રષ્ટિ પ્રધાન શૈલી તારા કાને પડી જાય અને તને એમ થઈ જાય કે ઓહો આ તો અભેદ જ છે, બસ બીજું કાંઈ છે જ નહીં. ઓલા પૂજ્ય ભાઈ કહેતા હતા, ભાઈ શ્રી લાલચંદભાઈ, કે 70 જણા ઘાટકોપરમાં દ્રષ્ટિના વિષયના પડખે ચડી ગયા. દ્રષ્ટિના વિષયના પડખે ચડ્યા, દ્રષ્ટિ વિષયની દ્રષ્ટિ નહીં ન થઈ, એને દ્રષ્ટિના વિષયના પડખે ચડી ગયા અને વિકલ્પ કરવા માંડ્યા કે હું તો ધ્રુવ છું, હું તો અખંડ છું, હું તો એક છું, હું તો શાશ્વત છું. પર્યાય એમ કે ને કોઈ એમ એને કહે કે આ આ ધ્રુવ છો, શાશ્વત છો, અખંડ છો, નિત્ય છો, એકરૂપ છો, એ જાણનાર તો પર્યાય છે. કોઈ એમ એને કહે તો કે તમે વાત ન કરતા પર્યાયની, પર્યાય નામ લેતા નહીં પર્યાયનું. પર્યાયનું નામ લેશો ને તો અભડાઈ જશો તમે, યાદ કરતા નહીં પર્યાયને, કે પર્યાય છે જ નહીં. તો કે અલોક આકાશમાં વહી ગઈ છે પર્યાય, તો કે એમ જ સમજો તમે અત્યારે, તો છે જ નહીં પર્યાય, કે યાદ કરતા નહીં, નામ લેતા નહીં પર્યાયનું, કે તો તમને તકલીફ થઈ જશે. એટલે આવો પક્ષવાળો માર્ગ નથી. હોય દ્રષ્ટિના વિષયની વાત ચાલતી હોય ત્યારે દ્રષ્ટિના વિષયમાં બીજા કોઈ ભેદભંગ નથી એ અપેક્ષાએ દ્રષ્ટિના વિષયની જોરશોરથી ચર્ચા પણ ચાલે, ન ચાલે એમ નહીં. હું ધ્રુવ જ છું, અખંડ જ છું, એકરૂપ જ છું, શાશ્વત જ છું. આપણે બોલ ચાલે સોગાનીજીનો 250, એમાં તો દ્રષ્ટિના વિષયની જ બધી વાત છે એના બોલોમાં તો. પણ એનો મતલબ એવો નથી કે દ્રષ્ટિના વિષયના લોભમાં ચેતનાને પણ જીવ ઉડાડી દે. જ્ઞાન દર્શન ચેતના ક્યારેય નીકળી શકતી નથી, જ્ઞાનનો ઉપયોગ ક્યારેય જ્ઞાયકને છોડતો નથી, દર્શનનો ઉપયોગ ક્યારેય દર્શન જ્ઞાયકના લેવાનું બંધ કરતો નથી, એવું અવલોકન ક્યારેય દર્શન ઉપયોગ છોડતો નથી, અને દર્શન ઉપયોગ અવલોકન કરી અને એ પછી જ્ઞાન ઉપયોગ એને જાણવાનું કામ કર્યા વગર રહેતો નથી. એવું તો સ્વરૂપ અનાદિ અનંત છે, એને તો પહેલામાં પહેલા લક્ષમાં રાખવું. ગમે તેટલી અભેદની ચર્ચા આવે, ગમે તેટલી અભેદની વાત આવે, છતાં પણ જો જ્ઞાન દર્શનના ઉપયોગની ચેતનાનું કોઈ ઉલ્લંઘન કરી નાખે, કોઈ એને કાઢી નાખે, કોઈ એને બાદબાકી કરવા માંગે, તો આમાં એમ કીધું છે કે ત્રણ દોષ આવે છે, ત્રણ દોષ. એમ આમાં આ કળશ આવ્યો છે 183માં, બહુ પ્રયોજનભૂત કળશ છે. ફરી વાર બે પ્રવચન છે એ વાંચી લેવાને સાંભળી લેવા જેવા છે, બહુ અદ્ભુત વાત છે. બધી વાત દ્રષ્ટિનો વિષય દ્રષ્ટિમાં લેવો જ જોઈએ. દ્રષ્ટિના વિષયના દ્રષ્ટિમાં લીધા વિના ક્યારેય દ્રષ્ટિ સમ્યક થતી જ નથી, એ તો વાત તો એમ જ છે. એ અબાધિત રાખી અને આ વાત ચાલે છે. પણ દ્રષ્ટિનો વિષય દ્રષ્ટિમાં કેવી રીતે આવે એ બહુ અગત્યની વાત છે. લેવાનો છે તો દ્રષ્ટિનો વિષય જ દ્રષ્ટિમાં. પણ ખાલી તમે એમ વિચાર કરો કે દ્રષ્ટિનો વિષય દ્રષ્ટિમાં લેવો, દ્રષ્ટિનો વિષય દ્રષ્ટિમાં લેવો, એની દ્રષ્ટિ કરવી, એની દ્રષ્ટિ કરવી, એની દ્રષ્ટિ કરવી, પણ એ દ્રષ્ટિ થાય કેવી રીતે એ તો મૂળ વાત છે. બધાયને ખબર છે, કયા આત્માર્થીને ખબર નથી કે દ્રષ્ટિનો વિષય દ્રષ્ટિમાં લેવાનો છે? કયો આત્માર્થી એવો એમ કે દ્રષ્ટિનો વિષય નહીં, મારે રાગ દ્રષ્ટિમાં લેવાનો છે, મારે તો જ્ઞાનના ક્ષયોપશમને દ્રષ્ટિમાં લેવાનો છે, મારે તો બધું હજી જૈન દર્શન સમજવાનું છે, એની દ્રષ્ટિ કરવાની છે, એવું તો કોઈ મુમુક્ષુ કહેતો જ નથી. દરેક મુમુક્ષુ એમ જ કહે છે કે દ્રષ્ટિના વિષયને જ દ્રષ્ટિમાં લેવાનો છે. પણ એ દ્રષ્ટિનો વિષય દ્રષ્ટિમાં આવે કેવી રીતે એ તો મૂળ વાત છે. જો એ એના ખ્યાલમાં ન હોય, એનું સ્પષ્ટીકરણ ન આવે, તો દ્રષ્ટિનો વિષય દ્રષ્ટિમાં લેવાનો છે એટલી જ વાત મર્યાદિત રહી જાય છે. એનાથી આગળ જીવ પહોંચી શકતો નથી અને ખોટા દ્રષ્ટિના વિષયના વિકલ્પો જ કરે છે, અને એ વિકલ્પોમાં ક્યાંય આત્મા નથી. આત્મા સ્વસંવેદન જ્ઞાનમાં છે, આત્મા નિર્વિકલ્પમાં છે, આત્મા એની શુદ્ધ પરિણતિમાં છે, એમાં આત્મા રહેલો છે. એની બહાર ક્યાંય વિકલ્પોમાં કે ક્યાંય મારે દ્રષ્ટિ મારે કરવાની છે દ્રવ્યની, મારે દ્રષ્ટિ દ્રવ્યની કરવાની છે, દ્રષ્ટિમાં દ્રવ્ય લેવાનું છે, અભિપ્રાયમાં દ્રવ્ય રાખવાનું છે, પણ એ અભિપ્રાયમાં આવે કેવી રીતે, એ દ્રષ્ટિમાં આવે કેવી રીતે, જ્ઞાનમાં પકડાય કેવી રીતે, એની જો ચર્ચાનો ખ્યાલ જીવને ન આવે તો એકદમ લુખા અને કોરા વિકલ્પો ચાલે છે દ્રષ્ટિના વિષયમાં.
દ્રષ્ટિ થતી નથી જીવને ક્યારે, એવી આમાં ચેતવણી આપી છે ગુરુદેવે રાજમલજીએ અમૃતચંદ્ર આચાર્યે, કે તું એટલું ધ્યાન રાખજે તારી ચેતનાને નહીં કાઢી શકતી, કારકના ભેદને કાઢી નાખા, ધર્મના ભેદને કાઢી નાખા, ગુણના ભેદને કાઢી નાખા, પછી ઈ સંબંધીના દરેક વિકલ્પોને પણ કાઢી નાખા, પણ જ્ઞાન ચેતના અને દર્શન ચેતના એક એવી ચીજ છે, ઈ એવી રીતે વણાયેલી છે દ્રવ્ય સાથે, ઈ એવી રીતે વિટરાયેલી છે દ્રવ્ય સાથે કે ઈ ચેતનાને કોઈ બાદ નથી કરી શકતું એમાંથી, જો એ ચેતનાને બાદ કરી દે તો કોઈ જીવને એ ચેતના, એ ચેતના જ લક્ષમાં લે છે ત્રિકાળી દ્રવ્યને, એ ચેતનામાં જ સ્વસંવેદન આવે છે, ચેતનામાં જ દર્શન થાય છે દ્રવ્યનું, તો એ ચેતનાને જો તમે કાઢી નાખશો તો કદી કોઈ જીવને અનુભૂતિ નહીં થઈ શકે, એમ આમાં 183માં કળશમાં એટલી બધી અદ્ભુત વાત કરવામાં આવી છે, એવી અપૂર્વ વાત છે. પર્યાયમાં પર્યાયનો સ્વભાવ અને પર્યાયનો વિભાવ બે વાત ચાલતી હોય છે. આપણે ગયા રવિવારે પણ લીધું હતું કે ભાઈ પર્યાયનો નાશ અને પર્યાયનો વ્યય બે જુદી વસ્તુ છે. પર્યાય નાશવાન છે, પર્યાયનો નાશ થાય છે અને પર્યાયનો વ્યય થાય છે, એ બે વસ્તુ જુદી વસ્તુ છે. પર્યાયનો વ્યય થાય છે એનું નામ જ પર્યાયનો નાશ નથી, અને પર્યાયનો નાશ કહેવામાં આવે છે એનું નામ પર્યાયનો વ્યય નથી. નાશવાન તો નવો થતો ભાવ પ્રત્યે એક સમયે છે, એ ભાવનો નાશ થાય છે. ઉત્પાદન વ્યય તો પર્યાયનો સ્વભાવ છે, ઉત્પાદન પર્યાયનો સ્વભાવ છે, એક સમયની ક્રિયા કરવી એ એનો એક સમયનો ભાવ છે, અને એ ભાવ બીજે સમયે નાશ થઈ જાય છે અને એ પર્યાય વ્યય થઈને તો અંદર જાય છે. તો પર્યાયનો ઉત્પાદ અને પર્યાયનો વ્યય એ તો પર્યાયનો સ્વભાવ છે. પછી અહીંયા જે પર્યાયમાં ક્રિયા થઈ એક સમય માટે એ નાશવાન છે, પર્યાયનો ઉત્પાદ એ નાશવાન નથી, પર્યાયનો વ્યય એ નાશવાન નથી. ઉત્પાદ એ સ્વભાવ છે, વ્યય એ સ્વભાવ છે, નાશ તો એના પ્રત્યેક સમયના પરિણમન રૂપી ભાવનો થાય છે. ઉત્પાદ વ્યયનો નાશ નથી થતો, ઉત્પાદ એ અંદરથી સતરૂપે આવે છે અને વ્યય એ અંદરમાં સતરૂપે જાય છે. ઉત્પાદ વ્યય ધ્રુવયુક્તમ સત છે, ધ્રુવે સત છે, ઉત્પાદે સત છે, વ્યય સત છે, આ બધું સતપણું છે. એ સતનો ક્યારેય નાશ ન થઈ શકે, સતનો વ્યય થાય પણ સતનો નાશ ન થાય. એ નાશવાન જે પર્યાય કહેવામાં આવે છે ને, એ પર્યાય સત ઉત્પન્ન થઈ, પણ સત ઉત્પન્ન થઈને એમાં મિથ્યાત્વ ઉત્પન્ન થયું તો બીજે સમયે મિથ્યાત્વ નથી રહેતું, એનું નામ નાશવાન છે. વ્યય તો અવશ્ય થાય છે અંદરમાં, મિથ્યાત્વ લઈને પર્યાય નથી જાતી, પણ વ્યય લઈને અંદર જાય છે, ઉત્પાદ લઈને અંદરથી આવે છે, મિથ્યાત્વ લઈને અંદરથી નથી આવતી, મિથ્યાત્વ એક સમયનું છે, એવી રીતે સમ્યક દર્શન એક સમયનું છે. એમ આ બધા પ્રકારો છે, એમાં યથાર્થ સમજણ જો જૈન દર્શનમાં દ્રવ્ય ગુણ પર્યાય ઉત્પાદ વ્યય ધ્રુવયુક્તમ સત ત્રિકાળી દ્રવ્ય, એની ચેતના, એના ગુણો, એનો સ્વભાવ, એનો વિભાવ, એના કારકો, એના ધર્મો, એનું નિત્યપણું, અનિત્યપણું, એકરૂપપણું, અનેકરૂપપણું, ભેદરૂપપણું, અભેદરૂપપણું, એ બધી એની વાતો છે. એનો પહેલાં સર્વાંગી નિર્ણય જ્યાં સુધી જ્ઞાનમાં ન આવે તો એમ નેમ કોઈ જીવને દ્રષ્ટિનો વિષય દ્રષ્ટિમાં કદી આવતો જ નથી. ગમે તેટલા દ્રષ્ટિના વિષયના વિકલ્પો, હું દ્રવ્ય છું, દ્રવ્ય છું, દ્રવ્ય છું, દ્રવ્યને દ્રષ્ટિમાં લેવાનું છે, દ્રવ્યમાં અભિપ્રાય કેળવવાનો છે, એમ એના વિકલ્પો ગમે તેટલા જ્ઞાનાત્મક ને રાગાત્મક ચાલ્યા કરે, પણ એમાં ક્યાંય ખરેખર આત્મા છે નહીં. વિકલ્પોમાં આત્મા નથી, વિકલ્પોથી પાર નિર્વિકલ્પ તત્વ છે, અને એ નિર્વિકલ્પ તત્વ નિર્વિકલ્પ દ્રષ્ટિમાં અને નિર્વિકલ્પ જ્ઞાનમાં પકડાય છે, અને નિર્વિકલ્પ દ્રષ્ટિ અને નિર્વિકલ્પ જ્ઞાન એનું નામ જ્ઞાન દર્શનની ચેતના છે, અને એ જ્ઞાન દર્શનની ચેતનામાં જ ખરેખર જ્ઞાયક ભાવ પકડી શકાય છે. ત્યાર પહેલા કોઈ કોરા વિકલ્પો એમને દ્રષ્ટિના વિષયના કૈરા કરે તો એમાં દ્રષ્ટિ કદી સમ્યક થતી જ નથી કોઈ જીવને. આ અબાધિત વાત છે, અબાધિત સિદ્ધાંત છે. એટલે સર્વપ્રથમમાં પ્રથમ કોઈ પણ વસ્તુમાં પોતાની યથાર્થ સમજણ વ્યવસ્થિત જ્યાં સુધી કેળવાય નહીં ત્યાં સુધી જૈન દર્શનનો માર્ગ વ્યવસ્થિત સાચો એને પરિપૂર્ણ ખ્યાલમાં આવી શકતો નથી.
પહેલામાં પહેલી તો નિર્ણયની ખૂબ કિંમત છે. એ નિર્ણય હોય છે એ શરૂઆતમાં દ્રવ્યગુણ પર્યાયનો હોય છે. શરૂઆતમાં દ્રવ્યગુણ પર્યાયનો નિર્ણય પ્રમાણના વિષયનો આવ્યા બાદ એના જ્ઞાનમાં પ્રમાણના વિષયમાંથી પર્યાયને બાદ કરી અને દ્રવ્યનો નિર્ણય ચાલે છે અને એવા નિર્ણયપૂર્વક આગળ વધતા વધતા અનુભૂતિનો અવકાશ આવે છે. એવી અપૂર્વ વાત પૂજ્ય ગુરુદેવ શ્રી 45 વર્ષથી પ્રત્યક્ષ કરી અને 30 વર્ષથી પરોક્ષપણે આપણે એની વાણી સાંભળી છીએ. એ પુરુષે એટલો બધો વિસ્તાર કર્યો છે, એટલું બધું ખુલ્લું કર્યું છે તત્વ કે ક્યાંય છે ને આમ બંધ રાખવાથી અનુભૂતિ નથી થતી. એ બંધ સ્વરૂપ છે એને પહેલાં ખોલવું પડશે, એને ખોલીને પછી એનો સંકેલો કરવાનો છે. એને બભમમાં ને બભમમાં તમે આમ બધ જ રાખશો અને તમે એને એમ વિચારશો કે આપણે જો આનો ગુણનો વિચાર કરશું, ધર્મનો વિચાર કરશું, કારકનો વિચાર કરશું, પર્યાયનો વિચાર કરશું તો પર્યાય દ્રષ્ટિ થઈ જશે, તો ભેદ થઈ જશે, તો અનુભૂતિ નહીં થઈ જાય, તો અભેદ દ્રષ્ટિમાં નહીં આવે. એવું કોઈ સ્વરૂપ નથી. કોઈ જ્ઞાનીઓ એવું કહી નથી ગયા. દરેક જ્ઞાનીઓ ગણધર ભગવાન પણ હોય તો એક તીર્થંકર સિવાય કોઈની વાણી નિરક્ષરી નથી. એક તીર્થંકર ભગવાનની દિવ્ય ધ્વનિમાં જ નિરક્ષરી વાણી આવે છે. બાકી છદ્મસ્થનો જીવ હોય, એવો જીવ ગણધર હોય, એ ગણધરનો જીવ પણ જ્ઞાયકમાંથી જ્ઞાનનો ભેદ પાડીને જ સમજાવી શકે છે. ભેદ પાડ્યા વિના સમજાવવાનો પ્રકાર ભજી શકતો જ નથી. કોઈ ભેદ પાડ્યા વગર અભેદ છું એમ સમજાવવાનો પ્રયત્ન કરે તો સામેવાળા જીવને માત્ર કોરા વિકલ્પો જ ચાલે છે. ભેદથી જ સમજાવી શકાય છે. ભેદથી સમજાવવામાં આવે ત્યારે શ્રોતા ભેદમાંથી અભેદ કાઢવાનો પ્રયત્ન કરી શકે છે. જો એને તમે અભેદ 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 એમ જ કર્યા કરો તો એ જીવને અનુભૂતિનો અવકાશ કદી પણ થઈ શકતો જ નથી. અભેદના વિકલ્પો ક્યારે ચાલુ થાય છે એને, સાચા અભેદના વિકલ્પો પણ ક્યારે ચાલુ થાય છે કે જ્યારે એને પ્રથમમાં પ્રથમ એના જ્ઞાનના ભૂમિકામાં, જ્ઞાનની એની ભૂમિકામાં એને નિર્ણયની ભૂમિકા પહેલાં આવી ગઈ હોય છે. એ નિર્ણયની ભૂમિકા પૂર્વક એનું જ્ઞાન આગળ વધતું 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 એટલા પુરુષાર્થે ચડી ગયું હોય છે કે એ બાહ્યથી તો એટલો બધો વ્યાવૃત થઈ ગયો હોય છે કે એ જીવને પહેલાં તો સાંભળવાનું અને શાસ્ત્ર વાંચવાનું બંધ થઈ જાય છે. ત્યારે એ જીવ અભેદના વિકલ્પ તરફ જાય છે. હવે જે જીવને હજી શાસ્ત્ર વાંચવામાં, હજી સાંભળવામાં નિર્ણયનું જ્યાં સુધી યથાર્થપણું નથી આવ્યું, એ જીવ માત્ર કોરે કોરા અભેદના વિકલ્પ કરે તો અભેદ દ્રષ્ટિમાં કદી ન આવી શકે. પહેલાં એની સમજણનું યથાર્થપણું એને આવે છે. એ યથાર્થપણું આવ્યા પછી આપણે ગયા રવિવારે જે ચર્ચા લીધી હતી ને આમાં 250 બોલમાંથી કે ચિંતનમાં કે વગર ચિંતનમાં, ચિંતનમાં કે વગર ચિંતનમાં એને કેવી રીતે પ્રયોગ ચાલે છે, એવો પ્રયોગવાળો જીવ છે. એવા પ્રયોગવાળા જીવને ખરેખર અભેદના વિકલ્પો ચાલતા હોય છે. એના સિવાયના અધિકાંશ જીવોની પરિણતિ એ રીતે કામ નથી કરી શકતી. એ ક્રમે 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 નિર્ણયની ભૂમિકા આવ્યા પછી એનું જ્ઞાન આગળ વધતું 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 ઘણું આગળ વધી જાય ને ત્યારે આ બધી ચર્ચાઓ છે. અને એ બધી ચર્ચામાં માત્ર અભેદ છું અને અભેદનો વિકલ્પ એટલું જ હોય છે, એની એનાથી બહાર કાંઈ હોતું નથી. એ તો જે સાવ અનુભૂતિના આરે પહોંચવા આવ્યો છે કે જે જીવને હવે હમણાં અનુભૂતિ થવાની છે, હમણાં સમ્યક દર્શનની પ્રાપ્તિ થવાની છે, હમણાં સમ્યક જ્ઞાન એને એકદમ જ્ઞાયકમાં એની દ્રષ્ટિ અને જ્ઞાન જામવાની તૈયારી થઈ ગઈ છે, એવા જીવ માટે એવા વિકલ્પોની પ્રવૃત્તિઓ એને એટલી જ પ્રવૃત્તિ હોય છે, બીજી નથી હોતી. પણ હવે અધિકાંશ જીવ તો હજી નિર્ણયના કાળમાં નથી આવ્યો. ખરેખર નિર્ણયના કાળ સુધી નથી પહોંચ્યો જીવ. હજી એને ભલે એમ લાગે મને નિર્ણય થઈ ગયો છે. નિર્ણયવાળા જીવની સ્થિતિ ફરી જાય છે, એકદમ જીવ ફરી જાય છે એની સ્થિતિ. એની સ્થિતિમાં આખું પરિવર્તન પોતાને ખબર પડે છે કે મારી સ્થિતિ ફરી ગઈ છે. માટે આ જે વિષયો ગુરુદેવના આવે છે ને, પહેલાં તો એને વિષયોને એકદમ યથાર્થપણે સમજવા જોઈએ. એ સમજી અને પછી આ બધું કામ આગળ વધે છે, પછી નિર્ણયની ભૂમિકા આવે છે, પછી બધું આગળ વધે છે.
માટે કોઈ કોરા વિકલ્પો જ ખાલી કરવાથી કોઈ જીવને દ્રવ્ય દ્રષ્ટિ કે સ્વસંવેદન જ્ઞાનમાં ખરેખર નથી આવતું. વિકલ્પો નથી હોતા એવું નથી, વિકલ્પો જીવને સ્વાધ્યાય કરે, ચિંતન કરે, મનન કરે, સાંભળે તો જ્ઞાયકનો વિકલ્પ ચાલે, ન ચાલે એમ નથી. પણ એને એવો વિવેક હોવો જોઈએ કે અત્યારે આ વિકલ્પ ચાલે છે, એ વિકલ્પમાં નિર્ણય સહિતનો વિકલ્પ છે કે નિર્ણય મને હજી કાંઈ એટલો છે નહીં અને હું માત્ર કોરા વિકલ્પ કરું છું, એ એને વિચાર કરવો જોઈએ, એને વિવેકપૂર્વક એના જ્ઞાનની કેળવણી કરવી જોઈએ, એના ખ્યાલમાં એ વાત આવવી જોઈએ કે આ એવું તો નથી થતું ને કે હજી હું આ કોરા વિકલ્પ કર્યા કરું છું ને એમાં મને સંતોષ થઈ જાય છે, કે એવો સંતોષ થાય છે કે બસ હું તો જ્ઞાયક છું, હું તો અભેદ છું, હું તો અખંડ છું, હું તો એકરૂપ છું, હું તો નિત્ય છું, બસ એવા વિકલ્પ થોડા કરી લઈએ એટલે એને એમ થઈ જાય કે હા મને તો હવે આ વાત બેસી ગઈ છે, એમ હું સંતોષાય તો નથી જતો ને, એમ મને એવું તો નથી થઈ જતું ને કે હા બસ હવે મારે હમણાં અનુભૂતિ હમણાં થઈ જશે, એવું મારું ક્યાંય જ્ઞાન ખોટું તો નથી પડતું ને, એમ એને નિર્ણયની ભૂમિકામાં આવું યથાર્થપણું એને પહેલાં ખ્યાલમાં આવવું જોઈએ. જો એવું ખ્યાલમાં ન આવે અને માત્ર એકલા કોરા વિકલ્પો કરે તો એને કામ ન થઈ શકે. બહુ ગંભીર તત્વ છે, ઘણી મોટી જવાબદારી છે, કોઈ સાધારણ માર્ગ નથી. જ્ઞાનીઓએ સરળ કરીને બતાવ્યો છે, સહેલો છે, સરળ છે, સતપણે છે, બધું છે, પણ એવું નથી કે કોઈ એની તરફનો પુરુષાર્થ ચાલુ જ ન રાખે અને કોઈ જીવને એમ જ્ઞાયક એના જ્ઞાનમાં પ્રતિષ્ઠિત થઈ જાય એવું નથી. બહુ પુરુષાર્થનું કામ છે, ઘણો પુરુષાર્થ માગે છે, ઘણો પુરુષાર્થ દ્વારા એનું વીર્ય અંદર જાય, એનો પુરુષાર્થ પ્રબળ થાય, એનું જ્ઞાન અંદર નિર્ણયમાં કામ કરવા માંડે, એની રુચિ પ્રગાઢ થવા માંડે, ત્યારે થોડો ઘણો એને ખ્યાલ આવવા માંડે છે કે હવે આ ભાગલા આમ જ છે, દ્રવ્ય આમ આમ છે, જ્ઞાન આમ છે અને રાગ આમ જુદો છે, એમ એ એને ત્રણેયની જે ટ્રાયંગલ વર્તી રહ્યું છે અનાદિથી એનો ખ્યાલ એને ત્યારે આવવા માંડે છે કે આ જ્ઞાયક ભાવ તો જુદો જ છે, આ રાગ અહીંયા જુદો જ છે અને આ જ્ઞાનનો ઉપયોગ છે એ તો એમાં જ્ઞાયકમાં નિરંતર વીંટળાયેલો પડેલો છે, એ છૂટતો જ નથી ક્યારેય જ્ઞાનનો ઉપયોગ, એમ એને ત્યારે પહેલાં તો ઉપલક ઉપલક ખ્યાલ આવે છે. એ જ્ઞાનીની વાણીથી, જ્ઞાનીના ઉપદેશથી, પોતાના જ્ઞાનની યોગ્યતા પાકવાથી એને ખબર પડે છે કે ઓહો હો ખરેખર મારું સ્વરૂપ તો આવું છે, હું તો આવો જ છું, હું તો આવો જ છું, હું તો આવો જ છું, એમ એને ત્યારે ખ્યાલમાં આવે છે. માટે આ બધા વિષયો જે આવે છે ને એ એટલા બધા અપૂર્વ વિષયો છે ગુરુદેવની. અત્યારે આ કળશટીકા એટલી અપૂર્વ ચાલે છે ને કે એમાં એક તો રાજમલજી ગ્રહસ્થ પુરુષ અને ગ્રહસ્થ સમ્યક દ્રષ્ટિ અને ગુરુદેવના હાથમાં એની કળશટીકા આવી અને એ ગ્રહસ્થ થઈ ગયા એટલે આચાર્ય ભગવાનની તો છે ને ઘણી ગૂઢ ભાષા હોય, એ ગૂઢ ભાષા સામાન્ય શ્રોતા જલ્દી સમજી ન શકે અને એ આચાર્ય ભગવાનની જે ભાષા હોય કળશની એમાંથી રાજમલજીએ કળશની ટીકા બનાવી. એ કળશની ટીકા એટલે અમૃતચંદ્ર આચાર્યના કળશ હતા, એ કળશ ઉપર ટીકા એટલે એણે વિસ્તાર કર્યો, એ વિસ્તાર સરળ ભાષામાં કર્યો અને એ સરળ ભાષા ઉપર અતિ સરળ પ્રવચનો પૂજ્ય ગુરુદેવશ્રીએ કર્યા. એટલે આપણે આ સમજવાનો અવકાશ આપણી પાસે આ ભાવમાં એવો આવી ગયો છે કે આવો ક્યારેય કોઈ ભાવમાં પૂર્વે આવો મળ્યો નથી અવકાશ, આ સમજવાનો એવો અવકાશ આપણી પાસે અત્યારે ઉપલબ્ધ છે. માટે આ તક છે ને ચૂકવા જેવી નથી, આની પાછળ પડી જવા જેવું છે, આની નિરંતરતા રાખવા જેવી છે, આની ધારાવાહિકતા કરવા જેવી છે, આનો એટલો બધો સૂક્ષ્મ ઊંડાણથી અભ્યાસ કરવા જેવો છે કે એ સૂક્ષ્મ ઊંડાણથી અભ્યાસ કરતા છે ને ઉપયોગ સૂક્ષ્મ થાય છે અને એ ઉપયોગ સૂક્ષ્મ થતાં એ અતિ સૂક્ષ્મ ત્રિકાળી દ્રવ્ય છે એને પકડે છે. એવી આ અપૂર્વ વાત છે, એવું અપૂર્વ ગોલન ચિંતન કરવા માટેનો માર્ગ પૂજ્ય ગુરુદેવશ્રી આપ્યો છે. માટે ક્યાંય ક્યારેય પણ કોઈ વાત આવે તો ક્યાંય ખેંચાઈ ન જવું, એના ઉપર વિચાર કરવો. જ્ઞાન છે ને વિચારક છે અને ઘણી વાર જ્ઞાન વિચારે ચડતું હોય ને સાચા વિચારે પણ તો પણ ઘણી વાર એનો ખોટો અભિપ્રાય હોય છે ને અંદરમાં, પોતાનું ને પોતાનું જ્ઞાન અને પોતાના ને પોતાના જ્ઞાનમાં એક પોતાની શ્રદ્ધામાં ખોટો અભિપ્રાય. અહીંયા આ વાત ચાલે છે ને, આ સોગાનીજીનો બોલ છે ને એની વાત હવે આપણે કરીએ છીએ કે આત્મપ્રાપ્તિ કેમ થાય
એવા વિષયમાં આ વિષયમાં જિજ્ઞાસાપૂર્વક પૂછેલા પ્રશ્નનો આ વિસ્તૃત ઉત્તર છે. પૂજ્ય સોગાનીજીનો દ્રવ્ય દ્રષ્ટિ પ્રકાશમાં 250મો બોલ છે, આપણે 2-3 રવિવારથી ચાલે છે. એમાં એણે એમ કીધું છે કે રુચિમાં ખરેખર પોતાની જરૂરત લાગે ત્યારે પોતાની વસ્તુની પ્રાપ્તિ થયા વિના રહે નહીં. 24 કલાક ચિંતનમાં કે વગર ચિંતનમાં એક આ જ સ્વરૂપનું ઘોલન ચાલતું રહે. જે સ્વરૂપ જે વિષયની રુચિ હોય છે તે વિષય સેંકડો બાહ્ય કાર્ય કરવા છતાં પણ ચાલુ જ રહે છે, બહારનો ઉપયોગ ઉપર ઉપર ચાલે છે, તેમાં જાગૃતિ હોતી નથી. જે વિષયની રુચિ હોય છે તેમાં જ જાગૃતિ રહે છે. સેંકડો કાર્ય કરતા રહેવા છતાં પણ તે બધાની ગૌણતા જ રહ્યા કરે છે અને રુચિનો વિષય જ મુખ્ય રહે છે. આ એનો પહેલો પેરેગ્રાફ છે. વાત એમ છે કે ઘણી વખત જ્ઞાન છે ને, જ્ઞાન ને શ્રદ્ધા બે ચાલે જ સાથે, એ જુદા ક્યારેય નથી હોતા. જ્ઞાન છે ને વિવેક કરતું હોય છે હંમેશા, અને શ્રદ્ધા છે ને એ પ્રમાણે અભિપ્રાયની કેળવણી કરતું હોય છે. હવે તમારી સામે કોઈ વાણી આવે, કોઈ પ્રવચન આવે, કોઈ તમે સ્વાધ્યાય કરતા હો, કંઈ સાંભળતા હો, ત્યારે તમારા જ્ઞાનમાં કોઈને કોઈ પ્રકારનો નિર્ણય ચાલતો હોય છે. એને નિર્ણય નામ તમે ભલે ન આપ્યું હોય, તમને નિર્ણયની ભલે હજી ખબર ન હોય, પણ એવું જ્ઞાન કામ તો કરતું હોય છે કે આ વાત આવી એ બરાબર છે, આ વાત આવી સાચી છે, આ વાતનું અનુસંધાન ક્યાં છે, આ વાત જ્ઞાનીથી કેવી રીતે મળે છે, એમ એનું જ્ઞાન કામ તો કરતું હોય છે. ગુરુદેવને જે જીવ સાંભળતો હોય, જે જીવ ગુરુદેવથી પરિચયવાળો હોય, એને એનું જ્ઞાન કામ કરે. એને કોઈ પણ વાણી સામે આવે ને તો એનું જ્ઞાન કામ કરે, પછી એની સાથે અભિપ્રાય પણ રહેલો હોય. હવે દરેક વખતે જ્ઞાન જે રીતે કામ કરતું હોય એ રીતે જ અભિપ્રાય ન ચાલે, સમજી લેજો. આ વાત બહુ અગત્યની છે. જ્ઞાનની પર્યાય જુદું કામ કરતી હોય અને શ્રદ્ધાની પર્યાય પણ જુદું કામ કરે. જ્ઞાનની પર્યાય જાણવાનું કામ કરે, નિર્ણય કરવાનું કામ કરે, શ્રદ્ધાની પર્યાય અભિપ્રાય કેળવવાનું કામ કરે. હવે કોઈ પણ વિષય આપણી સામે આવે, પલાસ્ટિકાના પ્રવચન ચાલતા હોય, કોઈ વાંચનકારનું વાંચન આપણે સાંભળતા હોય, આપણી સામે કોઈ વિષય આવે, તો આપણી સામે વિષય આવે ત્યારે જ્ઞાન છે ને પેલા તો કર્ણેન્દ્રિયમાં એ વિષય છે ને ખ્યાલમાં આવે. આ કર્ણેન્દ્રિયમાં પેલા ખ્યાલ આવે, અંદર ભાવેન્દ્રિય છે, એ ભાવેન્દ્રિયમાં ખબર પડે કે આ વિષય આવી રીતે આવ્યો કર્ણેન્દ્રિયમાં, એ ભાવેન્દ્રિય પકડે. ભાવેન્દ્રિય એટલે એક પ્રકારનું બહિર્લક્ષિક સંયોગસમ જ્ઞાન છે, એને ભાવેન્દ્રિય કહેવામાં આવે છે. 31મી ગાથામાં આવ્યું છે ને, દ્રવ્યેન્દ્રિય, ભાવેન્દ્રિય ને ભાવેન્દ્રિયના વિષયો, એ જે ભાવેન્દ્રિય છે એ કર્ણેન્દ્રિયમાં જે શબ્દો અથડાય છે એ ભાવેન્દ્રિયમાં પકડાય છે, અને એ ભાવેન્દ્રિયમાં ખબર પડે છે કે આવા શબ્દો અત્યારે કાને પડ્યા છે. હવે એ શબ્દો કાને પડતા એ ભાવેન્દ્રિયમાં શબ્દોની ખબર પડી, હવે એ સમયે જ્ઞાન છે, તો એ જ્ઞાન એ સમયે એ નિર્ણયમાં વિચાર કરવાનું કામ કરતું હોય છે. જ્ઞાન ચાલતું જ્ઞાન છે, એ જ્ઞાન છે, એ જ્ઞાન સ્વભાવ છે, એ જ્ઞાન સ્વભાવ છે, એમાં નિર્ણય ચાલતો હોય છે, એમાં એને ખબર પડે છે કે આવું થયું. હવે આવો વિષય કોઈ આવ્યો સામેથી તો ક્યારેક જ્ઞાન એમ કહે છે કે આ વાત તો આમ ખ્યાલમાં આવે છે પણ આ વાત હજી આમ રુચતી નથી બરાબર, આ વાત હજી બેસતી નથી. ક્યારેક જ્ઞાનને એમ વિચારાવે છે કે ના આમ જ છે, આ વાત બરાબર છે. એમ જ્ઞાન સમયે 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 વિચારક છે. જ્ઞાન વિચાર કર્યા કરે છે. એ સમયે અભિપ્રાયમાં શું ચાલે છે ખબર છે કે અભિપ્રાયમાં જો કોઈ પ્રકારનો વ્યક્તિ રાગ ચાલતો હોય, કોઈ પ્રકારનો જ્ઞાની પ્રત્યે પણ રાગ ચાલતો હોય અને એ રીતે એનો અભિપ્રાય કામ કરતો હોય, તો એ અભિપ્રાયમાં શું થાય છે કે એ વાતની જ્ઞાન ના પાડતું હોય પણ અભિપ્રાય એ વાતને સ્વીકારી લેતો હોય, જ્ઞાન નકાર કરતું હોય.
કે આમ તો આવું તો સ્વરૂપ નથી, આ બરાબર નથી આમ, પણ અભિપ્રાયમાં કોઈ રાગ ચાલતો હોય એ પ્રકારનો, તો અભિપ્રાય છે ને એનો નકાર ન કરી શકે, અભિપ્રાય એનો સ્વીકાર કઈ ના કરે. અને જ્ઞાન છે ને નિર્ણયમાં એને એ વિચાર એને એ સ્વીકાર ન આવતો હોય, એ પર્યાયમાં એમ ચાલ્યા જ કરે. પછી જ્ઞાન એવી રીતે એક પર્યાય, બે પર્યાય, ત્રણ પર્યાય, ચાર પર્યાય જાય, તો એ જ્ઞાન એ રીતે નિર્ણય કરતું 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 ચાલતું હોય ને, પછી અભિપ્રાયમાં એમ આવવા માંડે કે ના આ તો આ રાગનું પરિણામ મારું ખોટું ચાલે છે, આવી રીતે છે નહીં વસ્તુનું સ્વરૂપ, વસ્તુનું સ્વરૂપ તો આમ છે એમ એનો અભિપ્રાય પણ ધીમે ધીમે શું થાય, પલટાવા માંડે. પલટાવા માંડે એટલે શું થાય કે જે રાગ રાગ સન્મુખ અભિપ્રાય કામ કરતો હતો, જે રાગના પરિણામમાં અભિપ્રાય લપેટાતો હતો, એનો અભિપ્રાય જે છે એ રાગમાંથી થોડોક વ્યાવૃત થયો છે, એ વ્યાવૃત થઈને જ્ઞાનના સહારે ચડ્યો છે. શું કર્યું છે, એ જ્ઞાનના સહારે ચડ્યો છે, એને હવે પ્રયત્ન ચાલુ થવા માંડ્યો છે અભિપ્રાયમાં. અભિપ્રાયમાં પણ પુરુષાર્થનું રૂપ છે, જ્ઞાનમાં પણ પુરુષાર્થનું રૂપ છે, અને પુરુષાર્થ છે એ સ્વયં સંભાવે રહેલો છે, એ પણ સ્વભાવનો અંશ છે. જેમ જ્ઞાન દર્શનમાં સ્વભાવનો અંશ છે, એમ પુરુષાર્થ પણ સ્વભાવનો અંશ છે. જ્ઞાન દર્શન ને વીર્ય એ ત્રણેય સ્વભાવના અંશ છે, એ સ્વભાવના અંશમાં નિર્ણય કરવાની શક્તિ છે, પુરુષાર્થ કરવાની શક્તિ છે, એમાં દર્શન કરવાની શક્તિ છે. એવું એ કામ અહીંયા ચાલતું હોય છે જ્ઞાનમાં, ત્યારે એ અભિપ્રાય છે ને ધીમે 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 થોડીક વાર થાય ત્યાં રાગનો પ્રકાર એનો વધવા માંડે, થોડીક વાર થાય ત્યાં રાગનો પ્રકાર એનો અભિપ્રાયનો ઘટવા માંડે, કે થોડીક વાર થાય ત્યાં રાગ એને બરાબર લાગવા માંડે, થોડીક વાર થાય ત્યાં એને જ્ઞાન બરાબર લાગવા માંડે. આમ કરતા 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 છે ને અભિપ્રાય ચાલતો હોય છે. આ એમ કહેવા માંગે છે કે રુચિનું વલણ છે ને એ મુખ્ય છે, જ્ઞાન તો જાણવાનું કામ કરે છે, પણ પ્રતીતિ તો રુચિમાં આવે છે. શ્રદ્ધાનો અવ્યક્ત પર્યાય તો પ્રતીતિ છે, રુચિ છે, એ શ્રદ્ધા કામ કરે છે, એની એનો અભિપ્રાય કામ કરે છે. હવે એ અભિપ્રાય જો જ્ઞાન નિર્ણય કરતું હોય, અહીંયા તો જ્ઞાનનો નિર્ણય પણ ખોટો હોઈ શકે, યા તો અભિપ્રાય પણ ખોટો હોઈ શકે, જ્યાં સુધી સમ્યક દર્શન નથી ત્યાં સુધી આ બે ભૂલ તો ચાલ્યા જ કરે છે. યા તો જ્ઞાનના નિર્ણયમાં કાંઈક ફરક છે, યા તો અભિપ્રાયમાં કાંઈક ફરક છે. દરેક સમયે એવું નથી હોતું કે જ્ઞાનમાં જે નિર્ણય થાય એ રીતે જ એનો અભિપ્રાય ચાલતો હોય, એવું દરેક સમયે નથી હોતું. આપણે એમ શીખા હોય કે જ્ઞાન નિર્ણય કરે એમ અભિપ્રાય ચાલે, જ્ઞાન નિર્ણય કરે એમ અભિપ્રાય ચાલે, દરેક સમયે એવી રીતે નથી હોતું કે નિર્ણય થાય એ પ્રમાણે જ અભિપ્રાય ચાલતો હોય, કે એટલે મુખ્યત્વે એમ કે એ જ કામ કરે છે જ્ઞાન જ, રુચિ કાંઈ કામ જ નથી કરતી, એમ નથી હોતું. બે સાથે કામ કરતા હોય છે, શ્રદ્ધાનું કામ પણ ચાલતું હોય છે, રુચિનું કામ પણ ચાલતું હોય છે. ઘણીવાર રુચિ શું છે કે એ જ્ઞાનનો નિર્ણય છે ને એનો એકદમ સ્વીકાર કરી લે, અને ઘણીવાર રુચિ છે, શ્રદ્ધા છે, એ જ્ઞાનના નિર્ણયનો સ્વીકાર ન કરે, એનું વલણ રાગ તરફ જ ચાલ્યા કરે. આ છે ને પ્રયોગ છે, આ પોતાને ખબર પડે કે મારી રુચિ ક્યાં કામ કરે છે, મારું જ્ઞાન ક્યાં કામ કરે છે, મારા જ્ઞાનમાં કેવો પ્રકાર ચાલે છે, મારા જ્ઞાનમાં નિર્ણયની ભૂમિકા ચાલે છે, કે મારી રુચિમાં શ્રદ્ધામાં રાગ તરફનો અભિપ્રાય ચાલે છે, જ્ઞાન તરફનો અભિપ્રાય ચાલે છે, કે જ્ઞાયક તરફનો અભિપ્રાય ચાલે છે, એ પોતાને જ ખબર પડી શકે. એ પોતાનું કામ છે. હવે એ સ્વાધ્યાય કરવા બેસે, આ સ્વાધ્યાય કરે, આમ એક લીટી વાંચે, બે લીટી વાંચે, ત્રણ લીટી વાંચે. આપણે ગયા રવિવાર વાત થઈ હતી ને, આ ચંદનબેન કહેતા હતા કે એ પ્રયોગની વાત થોડીક કરજો, એ કે એ વાંચે, વાંચવાનું ચાલુ છે, એને વાંચ્યું એણે કે રુચિમાં ખરેખર પોતાની જરૂરત લાગે, ચિંતનમાં કે વગર ચિંતનમાં એ જ સ્વરૂપનું ગોલન ચાલ્યા કરે, એ જ ચાલ્યા કરે. તો ચિંતનમાં તો એને ખબર પડે કે આ વાંચતા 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 વાંચવા તરફથી એની ચક્ષુ છે એ બંધ થઈ જાય, ચક્ષુ ખુલ્લી હોય, પણ ચક્ષુ ખુલ્લી હોવા છતાં એનું જ્ઞાન છે ને અંદરમાં વિચારે ચડી જાય. આંખ ખુલ્લી છે, જોવે છે આંખ શાસ્ત્ર સામે, પણ એ એક લીટી, બે લીટી, ત્રણ લીટી વાંચે છે ત્યાં એ વાંચતા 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 એના જ્ઞાનમાં એક વિચાર ચાલુ થઈ જાય છે કે આમાં એમ કહે છે કે રુચિમાં ખરેખર પોતાની જરૂરત લાગે તો એ શું છે, ખરેખર મારી રુચિમાં મારી જરૂરત ખરેખર લાગે છે મને, એમ એનો જ્ઞાનનો ઉપયોગ
જે ભાવ ઇન્દ્રિયથી ક્ષયોપ સંમાં ખંડ ખંડ થઈ અને કર્ણેન્દ્રિય તરફ વળતો હતો, ત્યાંથી કર્ણેન્દ્રિય તરફ વળવાને બદલે એ જ્ઞાનનો ઉપયોગ ખંડખંડ ભાવિન્દ્રિયમાંથી આવીના એ જ્ઞાનના ઉપયોગમાં વિચારની ભૂમિકા જ્ઞાયક તરફની ચાલતી થઈ જાય. જ્ઞાનનો ઉપયોગ જે છે, પ્રગટ જે જ્ઞાન સ્વભાવ છે, પછી બહિર્લક્ષી ભાવિન્દ્રિય છે અને ભાવિન્દ્રિય કર્ણેન્દ્રિયની સન્મુખ છે, તો એ કર્ણેન્દ્રિયમાં જે કાંઈ અથડાય છે કે આ ચક્ષુ ઇન્દ્રિયમાં જે કાંઈ જોવે છે એ બધું ઇન્દ્રિય છે. એ ઇન્દ્રિય સન્મુખનું જેટલો જેટલો ક્ષયોપસમનો ઉઘાડ ચાલે છે એ બધું ભાવિન્દ્રિય છે. તો એ ભાવિન્દ્રિયમાં જ્ઞાનમાં ખબર પડે છે કે અત્યારે ભાવિન્દ્રિયમાં આવું ચાલે છે, અત્યારે કર્ણેન્દ્રિયમાં મારો વિષય બહારનો ચાલ્યા કરે છે, એ જ્ઞાનમાં ખબર પડે છે. ત્યાં એને વિચારની દશા જ્યાં ચાલુ થાય છે ત્યાં એની ભાવિન્દ્રિયનો વેપાર જે ચાલે છે ત્યાંથી એનું જ્ઞાન ભાવિન્દ્રિય તરફથી ખસી અને એનું જ્ઞાન હું તો ધ્રુવ પરમાત્મા છું, હું તો જ્ઞાયક પરમાત્મા છું, હું કોઈ અખંડ તત્વ છું, હું તો શાશ્વત તત્વ છું, હું તો વસ્તુ માત્ર છું, એમ કરવા માટે તત્પર થવા માંડે છે જ્ઞાન. એ નિર્ણયની ભૂમિકા ચાલુ થાય છે, એને એ એનું નામ કહેવાય કે એને ચિંતન ચાલુ થઈ ગયું, એને ચિંતન ગોલન પોતાના સ્વરૂપનું ચાલુ થઈ ગયું. એને એમ ખ્યાલ આવવા માંડ્યો કે આ ભાવિન્દ્રિય છે એ તો ખંડ ખંડ કરીને મારા જ્ઞાનને બહિર્લક્ષે વર્તાવે છે અને એમાં તો કર્ણેન્દ્રિય છે એની સન્મુખ મારું જ્ઞાન ચાલ્યું જાય છે, તો ખરેખર મારું જ્ઞાન તો મારા જ્ઞાયકને છોડતું જ નથી, મારા ઉપયોગે તો મારા ઉપયોગવાનને છોડ્યો જ નથી, તો મારે તો એ વિચાર તરફ મારી દશાને લઈ જવાની છે, મારી દશાની દિશા તો ત્યાં જવી જોઈએ, એમ જ્ઞાનમાં એક નિર્ણયની ભૂમિકા આવવાનું ચાલુ થવા માંડે છે. એનું નામ ચિંતન કહેવામાં આવે છે, એનું નામ આ ચિંતન છે. એ ચિંતન કહેવા માંગે છે આ. હવે એ ચિંતન ચાલ્યું થોડોક સમય ચાલે છે એવું ચિંતન, ફરી પાછું એ ચિંતન તૂટે છે. એ ચિંતન નિરંતર જ ચાલતું, નિરંતર જો ચિંતન એને એટલું બળપૂર્વક નિર્ણયના કાળમાં જ્ઞાનના ઉપયોગને એ જ્ઞાન પકડતું જ્ઞાયક સન્મુખ રહેતું જો એનું ચિંતન એકદમ જોરશોરથી એવું ચાલવા માંડે કે હું જ્ઞાયક જ છું, મારામાં તો અનુભૂતિ સ્વરૂપ ભગવાન આત્મા જ અનુભવાઈ રહ્યો છે, એવું ચિંતન જો એને નિરંતર ચાલ્યા જ કરે તો એને અનુભૂતિ હમણાં થવાનો અવકાશ પાકી જાય છે. પણ એવું દરેક જીવને નથી બનતું. પછી ચિંતન ચાલે પછી પાછું છે ને ચિંતન છૂટી જાય છે, પાછું એનું છે ને અહીંયા ચક્ષુ ઇન્દ્રિયનો વેપાર ચાલુ થઈ. એ ચક્ષુ ઇન્દ્રિયનો વેપાર જ્યાં ચાલુ થયો ત્યાં વાંચવાનું ચાલુ થયું, ત્યાં એ વાંચવાનું એ ચાલુ કરે છે 2 લીટી 3 લીટી પાછી, તો એનું નામ છે વગર ચિંતન. ઓલું ચિંતન ચાલતું હતું, હવે આ શું થયું? વગર ચિંતન. તો એ વગર ચિંતનમાં પણ જે પૂર્વે જે ચિંતન ચાલ્યું હતું, પૂર્વે જે ચિંતન એને ચાલ્યું હતું એના જ્ઞાનના ઉપયોગમાં ભાવેન્દ્રિયથી ખસી કર્ણેન્દ્રિયના વ્યાપારથી ખસી અને જે જ્ઞાનના ઉપયોગમાં જે જ્ઞાયક સન્મુખનું વલણ જે ચિંતનના કાળમાં ચાલવા માંડ્યું હતું અસંખ્ય સમય સુધી ચાલ્યું હતું, એ વગર ચિંતનમાં જ્યારે જીવ આવે જ્યારે શાસ્ત્ર સન્મુખ એની નજર જાય, ભાવેન્દ્રિય સન્મુખ વળવા માંડે, જ્ઞાનનો ઉપયોગ છે એ ભાવેન્દ્રિયની સન્મુખ થઈ જાય, ત્યારે એને પાછું વગર ચિંતનમાં પણ વગર ચિંતનમાં શાસ્ત્ર વાંચતા વાંચતા પાછી એવી ખટક થઈ જાય છે કે ઓલું જે હતું, ઓલું જે ચિંતન ચાલતું હતું, ઓલો જે નિર્ણય હતો, ઓલું જે કામ ચાલતું હતું અંદરમાં, એ કામ છૂટી કેમ ગયું? એ વગર ચિંતનમાં પણ એવું એક ચિંતન ચાલતું હોય છે. એ ચિંતન એને જો ખ્યાલમાં આવી જાય, એ ચિંતનને કહેવામાં આવે છે એક અજ્ઞાનીની પણ જ્ઞાનની પરિણતિ વિકલ્પના સંગ વગર, મનના સંગ વગર, ભાવિન્દ્રિયના સંગ વગર અંદરમાં જ્ઞાયકના સંગની સન્મુખ વળતી અત્યારે વર્તમાનમાં ચાલવા માંડી છે. એને એમ કહેવાય કે આ જીવ હવે સમ્યક સન્મુખ મિથ્યા દ્રષ્ટિ કહેવામાં આવે છે. એ જીવની સમ્યકની સન્મુખતા ચાલવા માંડી છે, એને જ્ઞાયકનો નિર્ણય અંદરથી થવા માંડ્યો છે,
એને વગર ચિંતનમાં પણ એક પૂર્વે ઘણી વખત આવું ચિંતન ચાલ્યું હતું એ પકડાવા માંડ્યું છે કે અત્યારે મારો ચક્ષુ ઇન્દ્રિયનો વ્યાપાર શાસ્ત્ર સન્મુખ છે, ભાવ ઇન્દ્રિય ખંડખંડ થઈને આવું બધું જાણવું કર્યા કરે છે, એ સમયે પણ એક મારા જ્ઞાનના ઉપયોગનો અંશ અંદરમાં મારા નાયક સાથે લવલીન થતો અત્યારે વર્તમાનમાં પણ એ અંદરમાં ક્રિયા ચાલી રહી છે, એ હજી સમ્યકપણે હજી ભલે ન થઈ હોય, હજી એમાં અતિન્દ્રિય આનંદની ઉત્પત્તિ ભલે ન થઈ હોય, પણ એવા ફાંટા કોઈ લાયક જીવને, કોઈ પાત્ર જીવને અનુભવ પહેલા પણ, જેમ અનુભવ પછી જ્ઞાનીને સવિકલ્પ દશામાં જે પરિણતિને ઉપયોગના ફાંટા પડે છે, એવી જ રીતે અનુભવ પહેલા અજ્ઞાનીને પણ આવા બે ફાંટા ચાલુ થઈ જાય છે, એવા બે ફાંટા ચાલુ ન થાય તો કોઈ જીવને અનુભૂતિ ન થઈ શકે. આનું નામ ચિંતનમાં કે વગર ચિંતન? ચિંતનમાં તો હજી આ શાસ્ત્રની સામુ જોતા જોતા હજી કર્ણેન્દ્રી ચક્ષુ ઇન્દ્રી એ બધું ચાલુ હોય એ સમયે એનું જ્ઞાનમાં અંદર ચિંતન ચાલુ થઈ જાય છે. આમ આંખ બંધ કરીને બેસે તો જ ચિંતન ચાલુ થાય એવું કાંઈ છે નહીં. આંખ તો જળ છે, આંખ ખુલ્લી હોય કે બંધ હોય એની યારે કાંઈ જ્ઞાનને સંબંધ જ નથી. ઘણા લોકો છે ને આમ આંખ બંધ કરીને બેસે, આમ એવા બેસી જાય ખામેવાળાને એમ થાય નિર્વિકલ્પ થઈ ગયા લાગે છે, પણ એવું કાંઈ હોતું નથી ભાઈ. એવો ભાવ આવે એ જુદો વિષય, પણ એવું આંખ બંધ કરીને બેસે એ નિર્વિકલ્પ થઈ જાય એવું નથી હોતું. આંખ છે, ચક્ષુ છે, એ આસ આયા જોતી હોય છતાં એ જોતી નથી હોતી, જ્ઞાન કામ કરે છે અંદર. મહિમા કોનો છે? જ્ઞાનનો છે. કિંમત કોની છે? જ્ઞાનની છે. ચક્ષુ આમ જોતી હોય છતાં જોતી ન હોય, ઈસ્ટ ઓફ દેશમાં 44 નથી આવતું, દેખે છતાં નહીં દેખતો, ચાલે છતાં નહીં ચાલતો, બોલે છતાં નહીં બોલતો, એવો અબોલ તત્વસ્થિત અડોલ એનું નામ છે ને જીવ છે, એનું નામ જ્ઞાની જીવ છે. એટલે આ બધી વસ્તુ શરીરની કોઈ ક્રિયા સાથે જીવને કે જીવના જ્ઞાનને ખરેખર કાંઈ સંબંધ છે નહીં, અને એમાં છેતરાવા જેવું નથી. કોઈની શરીરની સ્થિતિ ખૂબ આમ વ્યવસ્થિત રહેતી હોય તો કોઈને એમ થાય ઓ આ ભાઈ તો સમ્યક જ્ઞાની લાગે છે. અરે ભાઈ, સમ્યક જ્ઞાનીને શરીર સાથે કાંઈ સંબંધ જ નથી પહેલા વહેલા તો. તમે એની ઉપમા શરીરથી કાં તમે માપદંડ કરો એનો, પણ એની યારે કાંઈ સંબંધ નથી એને શરીર સાથે. એટલે આમાં એમ કહે છે કે ચિંતનમાં કે વગર ચિંતનમાં, જ્યારે ચિંતન ન ચાલતું હોય ત્યારે પૂર્વે એને કોઈ એવા પ્રકારનું આ તરફનું વલણ ચાલી ગયું હોય, આ તરફના મહિમાના લક્ષવાળો ભાવ એક અંદરમાં કેળવાઈ ગયો હોય એવો જીવ છે, એનું એ ચિંતન છૂટી જાય પછી પણ એને પાછો ભાવિન્દ્રિયનો અને ચક્ષુ ઇન્દ્રિયનો વેપાર ચાલુ થઈ જાય, તો એવા સમયે પણ એને અંદરમાં એક ભાવ છે ને, એક છેડો એના જ્ઞાનનો અંદર નાયક સાથે સ્પર્શ તો ચાલતો હોય છે, સ્પર્શ તો ચાલતો હોય છે, ને એ એને ખ્યાલમાં પણ આવે છે. અનુભૂતિના સમયે એમ કહેવામાં આવે ને કે બે ધારા થઈ ગઈ, તો બે ધારા તો હતી અનુભૂતિ પહેલાં પણ, એ બે ધારાનો ખ્યાલ આવી ગયો એનું નામ બે ધારા થઈ ગઈ એમ કહેવામાં આવે. પહેલાં બે ધારા ન થતી હોય તો કોઈ દિવસ અનુભૂતિના સમયે એક સમયમાં એવી રીતે બે ધારા ન થઈ શકે. આ સમ્યક સન્મુખ મિથ્યા દ્રષ્ટિની આવી વાત હોય છે, એને કહેવાય એમ કે સમ્યક સન્મુખ મિથ્યા દ્રષ્ટિ. પણ એ જે અંશ છે ને, જે અંદર અંશ ચાલવા માંડ્યો છે ને, જે જાગતો જીવ ઊભો છે એમ જેને ખ્યાલમાં આવી ગયું છે ને, જેને અંદર ચિંતનનો પ્રકાર એક ભજી ગયો છે ને, એનો અંશ છે ને, એ અંશમાં હવે મિથ્યા દર્શન ખરેખર એને દેખાતું જ નથી. એ અંશમાં મિથ્યા દર્શન એને દેખાતું જ નથી. જેટલો અંશ છે ને વગર ચિંતનમાં બહિર્લક્ષે પરિણમે છે ને, એટલું જ એને મિથ્યા દર્શન ખ્યાલમાં આવે છે. ઓલામાં મિથ્યા દર્શન છે જ નહીં, દેખાતું જ નથી. એવો એક પ્રકાર ભજી જાય છે, એવું એક છે ને સ્વરૂપ છે, એવું અંદરમાં એક જ્ઞાન છે ને જ્ઞાયકને પકડતું ચાલતું હોય છે, એ જ્ઞાન પકડાય છે અને જ્ઞાયક તરત પકડાઈ જાય છે. આનું નામ એમ કહેવામાં આવે છે કે વગર ચિંતનમાં કે ચિંતનમાં,
એનું નામ કહેવામાં આવે છે પ્રયોગ. આવો પ્રયોગ આત્માર્થીને ચાલવો જોઈએ. ત્યારે એને ખ્યાલમાં આવે છે કે મારું જ્ઞાન ખરેખર મેં જેટલા વિષયો મારી ધારણામાં ગોઠવેલા છે એ પ્રમાણે મારું જ્ઞાન ખરેખર કામ કરે છે કે નથી કરતું. એ એને ત્યારે પકડાય છે કે હવે આ એક જ્ઞાનનો છેડો છે એ અંદર અંશ એનો ચાલવા માંડ્યો છે, અંદર એ જ્ઞાન છે ને લવલીન થવાના પ્રયત્ને ચડેલું છે, અંદરમાં એ છેડો છે એને જ્ઞાયકને છોડ્યો નથી એવું એના ખ્યાલમાં નિર્ણયની ભૂમિકામાં એવું છે, એવી તત્પરતા એને ચાલુ છે, એવો ખ્યાલ એને આવવા માંડ્યો છે, તો એ જીવ છે એ જીવને વગર ચિંતનમાં પણ એટલે કે શાસ્ત્ર સ્વાધ્યાય કરતો હોય, જ્યારે એનું બહિર્લક્ષ હોય, જ્યારે એને કર્ણેન્દ્રિયનો વ્યાપાર ચાલતો હોય, ચક્ષુ ઇન્દ્રિયનો વ્યાપાર ચાલતો હોય, રસેન્દ્રિયનો વ્યાપાર ચાલતો હોય, કોઈ પણ વ્યાપારના ઇન્દ્રિયના વ્યાપારના સમયે ઇન્દ્રિય જ્ઞાનની હયાતીમાં ઇન્દ્રિયનો વ્યાપાર ઇન્દ્રિય જ્ઞાનની હયાતી એ સમયે જ્ઞાનના ઉપયોગની હયાતીમાં જ્ઞાન જ્ઞાયક જણાઈ ગયો છે. એ સમયે જ્ઞાનના ઉપયોગની હયાતીમાં જ્ઞાયક ભાવ એને અનુભૂતિ સ્વરૂપ ભગવાન આત્મા અનુભવમાં આવી રહ્યો છે એવું એક ફંક્શન અંદરમાં એને વગર ચિંતનમાં પણ ચાયલા જ કરે છે. એનું નામ કે ચોવીસે કલાક રુચિમાં એની જરૂરત લાગી એટલે ચોવીસે કલાક ચિંતન હો કે ન હો એને અંદરમાં તો એક છેડો કામ કરતો ચાલુ થઈ ગયો છે. એને ચિંતન કરવા બેસવું પડે આમ એવું ન હોય. ચિંતન આવી જાય સહજપણે આવી જાય ચિંતન. જેને આવો પ્રકાર ભજી ગયો એની ચર્ચા ચાલે છે. જેને એવો પ્રકાર જ ન ભજ્યો હોય એને તો પુરુષાર્થપૂર્વક પોતાના જ્ઞાનને પરથી વ્યાવૃત કરવું પડે. એમ કહું છું, એમ કહે કે આ કરવાનો માર્ગ જ નથી, સો ટકા વાત સાચી છે, પણ એમાં પુરુષાર્થ જોઈએ. એને પુરુષાર્થ વગર બહિર્મુખ જ્ઞાન કદી પણ અંતરમાં આવવા માટે તત્પર થઈ શકતું નથી. પુરુષાર્થ શેનો હોય છે? નિર્ણયનો હોય છે, સમજણનો પુરુષાર્થ હોય છે. એમ તમે વિચાર કરો તો જ્ઞાન તો કોઈ દી બારે નથી જતું. લ્યો, જ્ઞાન તો જ્ઞાનમાં જ રહે છે. અચ્છા, જ્ઞાન કોઈ દી જ્ઞાયકમાં નથી જતું, જ્ઞાન જ્ઞાનમાં જ રહે છે. પરની સન્મુખ થયું છે એ તો અજ્ઞાન છે, અને સ્વની સન્મુખ થાય છે એ તો વ્યવહાર છે. જ્ઞાન તો જ્ઞાનમાં જ હોય છે. નથી જ્ઞાન કોઈ દિવસ પરની સન્મુખ થતું કે નથી જ્ઞાન કોઈ દી સ્વની સન્મુખ થતું. જ્ઞાન જ્ઞાનમાં રહીને એનું ભાવ પરિવર્તન થાય છે કે હું જ્ઞાયક છું, કા એનું ભાવ પરિવર્તન એમ હોય કે હું પર છું, મારું પરમાં લક્ષ ચાલે છે, હું પરના લક્ષે મારું જ્ઞાન અજ્ઞાન થઈ ગયું. એ જ્ઞાનનો ભાવ જ્ઞાનમાંથી ઉઠ્યો છે એને એમ કહેવાય કે આ જ્ઞાને પરનું લક્ષ કહ્યું. કે જ્ઞાન કાંઈ આમ પરનું લક્ષ કરે છે? જ્ઞાન કાંઈ દ્રવ્ય કર્મનું લક્ષ કરે છે? જ્ઞાન શરીરનું લક્ષ કરે છે? જ્ઞાન તો જ્ઞાનમાં રહીએ છે. અચ્છા, જ્ઞાન જ્ઞાનમાં રહીએ છે તો એને ખ્યાલ આવી જાય કે જ્ઞાનમાં તો જ્ઞાન જ છે, જ્ઞાનમાં તો જ્ઞાયક જ છે, જ્ઞાનમાં જ્ઞાયક છે એવો ખ્યાલ આવે તો એને એમ કહેવાય કે જ્ઞાને જ્ઞાયકનું લક્ષ કહ્યું. જ્ઞાન જ્ઞાયકનું લક્ષ એ ખરેખર કરતું નથી. જ્ઞાનમાં અભિપ્રાય ફરે છે કે હું જ્ઞાયક છું, એનું નામ એમ કહેવાય કે જ્ઞાને જ્ઞાયકનું લક્ષ કહ્યું. જ્ઞાનમાં અભિપ્રાય એવો ચાલતો હોય કે શરીર મારું છે, વિભાવ મારો છે, કર્મ મારા છે, શુભભાવ મારા છે, એવો જ્ઞાનમાં અભિપ્રાય ચાલતો હોય તો એમ કહેવામાં આવે કે આ જ્ઞાન પરનું લક્ષ કરતું પરિણમે છે. જ્ઞાન કદી પરનું લક્ષ કરતું નથી, જ્ઞાન કદી સ્વનું લક્ષ પણ કરતું નથી. જ્ઞાન જ્ઞાનમાં રહીને એમ કહે છે કે હું પર છું તો એમ કહેવાય કે પરનું લક્ષ કરે છે. જ્ઞાન જ્ઞાનમાં રહીને એમ કહે કે હું સ્વ છું એનું નામ એમ કહેવામાં આવે કે જ્ઞાને સ્વનું લક્ષ કર્યું. એનું નામ જ્ઞાનનો પ્રકાર પ્રત્યેક સમયે પોતાનું પ્રદેશત્વ પોતાનું છોડ્યા વગર ત્યાં ને ત્યાં રહીને જ નિર્ણય કરે છે. એને વળવા બળવાનું ફરવા બળવાનું કાંઈ જ્ઞાનને હોતું નથી. જ્ઞાનની પર્યાય પણ ખરેખર પોતાના પ્રદેશ કોઈ દિવસ છોડતી નથી. એના પ્રદેશ છોડીને કોઈ દિવસ જ્ઞાયકના પ્રદેશમાં જતી નથી, અને એ કોઈ દિવસ એના પ્રદેશ છોડીને પરના પ્રદેશમાંય જતી નથી. એ પોતાના અસંખ્ય પ્રદેશમાં જ્ઞાનનું પોતાનું દ્રવ્ય ક્ષેત્ર કાળભાવ જ્ઞાનમાં પોતામાં છે, અને એ જ્ઞાન પોતે પોતામાં રહીને નિર્ણય કરે છે કે હું જ્ઞાયક છું, હું ધ્રુવ છું, હું અખંડ છું, હું શાશ્વત છું. એને એમ કહેવાય કે જ્ઞાન છે ને સ્વ તરફ વળી ગયું. આનું નામ આવી રીતે જ્ઞાનની સમજણ, જ્ઞાનની સ્થિતિ, જ્ઞાનનો પ્રકાર, એવી રીતે જ્ઞાન ચાલતું હોય છે. આવી યથાર્થ સમજણ, યથાર્થ નિર્ણયપૂર્વક રુચિની કેળવણી એની આગળ વધે
એને ખરેખર સમ્યક દર્શનનો અવકાશ છે. આ માર્ગમાં માત્ર કિંમત છે ને યથાર્થ સમજણની ને નિર્ણયની છે. જ્યાં સુધી યથાર્થ સમજણપૂર્વક નિર્ણય ન થાય ત્યાં સુધી ગમે તેટલા ગમે તેવા વિકલ્પો ચાલે, એ વિકલ્પોનું કાંઈ કામ છે જ નહીં. એ વિકલ્પોથી કદી નિર્વિકલ્પ દશા આવતી નથી. અચ્છા, એ વિકલ્પોમાં કદી નિર્વિકલ્પ તત્વ પકડાતું નથી. યથાર્થ સમજણવાળા જ્ઞાનમાં જ ખરેખર નિર્વિકલ્પ તત્વ પકડાય છે, અને એ સમજણવાળું જ્ઞાન છે એ જ આગળ વધી અને સ્વસંવેદનપૂર્વક અનુભૂતિ કરે છે. આગળ વધીને સ્વસંવેદનપૂર્વક અનુભૂતિ કરે છે એટલે એ જ્ઞાયક સાથે એકમેક નથી થઈ જતું. એ જ્ઞાનમાં જ્ઞાનમાં જ્ઞાન રહીને એમ કહે છે કે હું જ્ઞાયક છું, હું ધ્રુવ છું, અખંડ છું. એને એમ કહેવાય કે જ્ઞાને જ્ઞાયક સન્મુખ આગળ વધી અને સ્વસંવેદનપૂર્વક અનુભૂતિ કરી. બાકી જ્ઞાન કોઈ દિવસ જ્ઞાનને છોડતું નથી, જ્ઞાયક કોઈ દિવસ જ્ઞાયકને છોડતો નથી, રાગ કોઈ દિવસ રાગને છોડતો નથી. બધાય પોતપોતાના અસ્તિત્વમાં રહીએ છીએ, ક્યાંય કોઈની અવર જવર ખરેખર છે નહીં. આવા ખાનામાં જે ખાનામાં જે વસ્તુ હોય એને એમાં જોઈ લઈએ અને એમાં જોઈને હું પોતે જ્ઞાયક ભાવ છું એવા અસ્તિત્વનું ગ્રહણ કરે, બસ એને અનુભૂતિનો અવકાશ છે. એને આ ચિંતનમાં કે વગર ચિંતનમાં એક જ્ઞાયક ભાવનું જ સ્મરણ ચાલ્યા કરે છે. આ સ્મરણ જે છે ને એ બહુ અગત્યની વસ્તુ છે. એ પર્યાયમાં એક સ્મરણ ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે. એક પૂર્વે સ્મરણ ચિંતનમાં થઈ ગયું એક વખત તો એ હજી અનુભવ ન થયો હોય, હજી નિર્વિકલ્પ દશાનો આવ્યું હોય તો પણ એને અંદરની ખટક વારંવાર રહ્યા કરે છે. વારંવાર એનો ઉપયોગ ત્યાં જાય છે, વારંવાર એનું જ્ઞાન ત્યાં કામ કરવા મળે છે, વારંવાર એનો અભિપ્રાય ત્યાં કેળવણી કરતો હોય છે. પણ એ બધું થાય ક્યારે કે પહેલામાં પહેલાં તો તત્વની યથાર્થ સમજણ. પૂજ્ય ગુરુદેવ શ્રીએ જે દ્રષ્ટિએ જે દ્રષ્ટિકોણથી જેવી રીતે માર્ગ બતાવ્યો છે ક્યાંય કોઈ પણ જાતનું ખોટું એકાંત ન થઈ જાય. જ્ઞાન અને શ્રદ્ધાના સુમેળપૂર્વક જે જીવ આ તત્વનું મંડન કરે છે એ જ જીવને બીજી વસ્તુનું ખંડનપૂર્વક મંડન અંદરમાં થાય છે. જો ક્યાંય જ્ઞાનને કે શ્રદ્ધાને ક્યાંય પણ કાઢી નાખ્યા બેમાંથી એક નહીં, એ જીવને કદી અનુભવનો અવકાશ જ નથી. એટલે આમાં 183માં કળશમાં આવ્યું કે જ્ઞાન ચેતના અને દર્શન ચેતના એને કોઈ કાઢી ન શકે. ગમે તેટલા ભેદો, કારકોના ભેદ, ધર્મના ભેદ, ગુણના ભેદ, વિકલ્પ રૂપી હું જ્ઞાયક છું એવું પણ નીકળી જાય, એવું પણ નીકળવાનો પ્રયત્ન કરે જીવ, પણ એ જ્ઞાન ચેતના અને દર્શન ચેતના એ જે અનન્યપણે ચાલે છે એવી ત્રિકાળ ચેતના અંદરમાં છે અને એવી વર્તમાન ચેતના છે, એને કોઈ જીવ એકેય ચેતનાને બાદ નથી કરી શકતો. જ્ઞાનની પર્યાયને તમે જ્ઞાયકથી જ્યારે જ્ઞાયકને જોવાનો પ્રયત્ન કરો ત્યારે એમાં જ્ઞાનની પર્યાય છે જ નહીં, એ સર્વથા બીજ છે. પણ જ્યારે જ્ઞાનના ઉપયોગથી તમે ચર્ચા કરો તો એ જ્ઞાન અનન્ય છે, એ છૂટતું નથી. આવી બે સમજણ એક સાથે થવી જોઈએ. જો એક જ્ઞાયક જ્ઞાયકમાં જ્ઞાન નથી, જ્ઞાયકમાં જ્ઞાન નથી, જ્ઞાયકમાં જ્ઞાન નથી, તો એ પક્ષ છે. અનુભૂતિ સ્વરૂપ ભગવાન આત્મા અનુભવાઈ રહ્યો છે, અનુભૂતિ સ્વરૂપ ભગવાન આત્મા અનુભવાઈ રહ્યો છે એ પણ એક પક્ષ છે. બે વસ્તુ જેમ છે તેમ એના જ્ઞાનમાં નિર્ણયપૂર્વક ચાલે ત્યારે જ શ્રદ્ધા એને જવાબ આપે છે. ત્યાર પહેલાં શ્રદ્ધા કામ કરતી નથી. બે સ્વરૂપ જેમ છે તેમ જાણી અને જે જીવ આવા સ્વરૂપને નિર્ણયમાં લઈ અને યથાર્થ સ્વરૂપનું ગ્રહણ કરી અને જ્યારે દ્રષ્ટિ જ્ઞાયક ભાવ ઉપર કરે એ જીવ, એ ભવી જીવ ક્ષણ માત્રમાં અનુભવને પામે છે એવું આ જૈન દર્શનનું, જ્ઞાનીઓનું કે સોગાનીજીનું, કોઈ પણ જીવનું કહેવાનું તાત્પર્ય આ જ હોય છે. કોઈ જીવ જ્ઞાનથી કદી પણ છૂટો નથી પડી શકતો. નિયમથી દરેક જીવ અનુભૂતિ વાળો હોય કે અનુભૂતિ વગરનો હોય એ રાગથી તો જુદો જ છે, પણ કોઈ જીવ અનુભવના સમયે પણ જ્ઞાનથી જુદો રહી શકતો નથી. જ્ઞાનથી જુદો છો, જ્ઞાયક ઉત્પાદથી જુદો છે એવા જ્ઞાયકની દ્રષ્ટિ હો, પણ એ જ સમયે ઉત્પાદથી સહિત જ્ઞાયક છે એવું જ્ઞાન, સમ્યક જ્ઞાન એ જ સમયે વર્તે એનું નામ જ શ્રદ્ધાન એકનું અને જ્ઞાન બેનું અને સમય એક, એનું નામ ધ્યેયપૂર્વક જ્ઞેય અને એનું નામ અનુભૂતિ કહેવામાં આવે છે. આવું જૈન દર્શનનું
તાત્પર્ય સમજી અને સર્વ જીવો મોક્ષ માર્ગમાં પ્રયાણ કરી અને મોક્ષ લક્ષ્મીને વરે તેવી મંગલ ભાવના. આત્મજ્ઞાન મેહી આત્મા કી સિદ્ધિઓ પ્રસિદ્ધિ હે. આત્મજ્ઞાન મેહી બિન રૂપ વિશ્વ કી સિદ્ધિ હે. આત્મજ્ઞાન બસ જ્ઞાન હે, આત્મજ્ઞાન બસ જ્ઞેય હે. આત્મજ્ઞાનમય જ્ઞાતાહી આત્મજ્ઞાન જ્ઞેય ભેદ હે. દર્શાય સરસ્વતી દેવી કિયા પરમ ઉપકાર હે. નિજ ભાવ મેહી સ્થિર રહું વંદનાવિકાર હે. નિજ ભાવ મેહી સ્થિર વાણી કે જ્ઞાન સે સુજે લોકાયો સો વાણી મસ્તકન મંગલમય જીનવાણી માતનો પરમ કૃપાળુ અનંત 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 ઉપકારી શ્રી સદગુરુ દેવનો.